अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। આવી કોઈ સભા હશે અને એ સભાની અંદર એક યુવાન જાતો સંત પાસે સત્સંગ કરવા માટે, અને સત્સંગમાં એટલું એને સાંભળેલું કે જીવનની અંદર દુઃખ હોય છે ને, દુઃખ જ્યારે આવે છે ને ત્યારે દુનિયા બધી છોડી દેતી હોય, પણ ભગવાન હંમેશને માટે એની સાથે જ રહેતા હોય છે। આવું સત્સંગમાં એને સાંભળેલું કે દુઃખમાં દુનિયા સાથ નથી આપતી, પણ દુઃખમાં ભગવાન કોઈ દી સાથ નથી છોડતા। પણ સમય પછી સમય વ્યતીત થવા મળ્યો, ધીમે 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 ધંધામાં ખોટ આવવા મળી, દુકાન બુકાન બંધ થઈ ગઈ, ફેક્ટરી બંધ થઈ ગઈ। હવે સમાજનો તો રૂલ્સ એવો છે, જ્યાં સુધી તમારી પાસે કંઈક હોય ને ત્યાં સુધી આખી દુનિયા આવે, ભાઈ જરૂર પડે જ કહેજે, હો અડધી રાતે ફોન કરજે, બંદો બેઠો જ તારી માટે, પણ જરૂર પડે ને જરૂર બપોરે 12 વાગે ફોન કરો ને તો સ્વિચ ઓફ થઈ જાય। હા જરૂર પડે, આ દુનિયા વિચિત્ર છે ભાઈ, જાય દુનિયા વિચિત્ર છે। મધપુડામાંથી મધ ખલાસ થઈ જાય ને તો માખી મૂકી મૂકીને જતી રહે, આ દુનિયા વિચિત્ર છે। જે દિવસ તમારા ખીચા ખાલી થઈ જશે ને તો જે દુનિયા તમને ભાઈ ભાઈ કરીને બોલાવતી હતી ને એ જ દુનિયા તમને મૂર્ખ કરીને બોલાવશે। દુનિયાએ છોડી દીધો યુવાન એકલો અટુલો, પણ સવારના પોરની અંદર સમુદ્રને કિનારે ટેલવા માટે આટો મારવા માટે યુવાન ગયો, પણ મનમાં સંકલ્પ થયો કે હું સંતનો સત્સંગ કરવા માટે જતો હતો, હું સત્સંગમાં જતો હતો, અને ત્યારે સત્સંગમાં એવી વાત સાંભળેલી કે દુઃખ જ્યારે પડે છે ને દુઃખ, ત્યારે ભગવાન સાથ નથી છોડતા। આખી દુનિયા સાથ છોડી દે તો ભલે છોડી દે, પણ પરમાત્મા ક્યારેય સાથ નથી છોડતા। આવો એને વિચાર આવ્યો અને એને પાછું વળીને જોયું કે મારી સાથે ભગવાન ચાલે છે કે નહીં, પણ પાછું વળીને જોયું ને તો કોઈ દેખાણું નહીં। થોડું વધારે પાછું વળીને જોયું તો પોતાને એકલા પગલા રેતીમાં પડતા હતા એ દેખાણું, પણ સાથે બીજા કોઈના પગલા પડતા હોય એવું દેખાણું નહીં। પેલો યુવાન ભાંગી પડ્યો, ઓહો દુનિયા તો નિસ્બતની સાથે મતલબ છે, પણ ભગવાને આજ મારો સાથ છોડીને જતો રહ્યો, આજ ભગવાને મારી સાથે નથી ચાલતો। દુનિયા તો સ્વાર્થની સગી છે, પણ ભગવાને, ગુરુદેવ તો એવું કહેતા હતા સત્સંગમાં, તો મેં એવું સાંભળ્યું હતું કે દુઃખ જ્યારે પડે છે ને ત્યારે ભગવાન આપણી સાથે હોય છે, અને આ તો ભગવાને સાથ છોડીને જતા રહ્યા। પેલો યુવાન હાવ ભાંગી ગયો, હવે જીવવાનો કોઈ મતલબ નથી, પણ મનમાં એમ થયું એકવાર ગુરુદેવને મળતો આવું, ગુરુદેવને કહેતો આવું તમારો સત્સંગ બંધ કરો, પોથી હકેલ્યો, આ ખોટા અમને રાજ ઉજાગરા કરાવવામાં, તમે એવું કહેતા હતા કે ભગવાનને ભરોસે રોજ દુઃખ જ્યારે આવે ને ત્યારે ભગવાન તમારી સાથે હોય છે, એકવાર ગુરુદેવને કહેતો આવું આજ મારી સાથે કોઈ નથી। પેલો યુવાન ગયો ગુરુ આશ્રમે, ગુરુને જઈને પગે લાગ્યો, અને પછી ગુરુદેવને વાત કરી, ગુરુદેવ તમે કહેતા હતા ને જીવનની અંદર જ્યારે દુઃખ આવે છે ત્યારે આખી દુનિયા કદાચ છોડીને જતી રહીને તો ભગવાન કોઈ દી સાથ છોડતા નથી, તમે કહેતો હતો ને ગુરુદેવ, પણ એ વાત ખોટી નીકળી, તમારી પોથીઓ હંકેલ્યો, હવે કા આ જીવનની અંદર મારે એવા દિવસો આવ્યા છે, જીવનની અંદર બહુ દુઃખ છે, દુનિયા મને સાથ છોડીને જતી રહી છે, પણ મને એમ હતું ભગવાન તો મારી સાથે હશે ને, મને એમ હતું ભગવાન તો મારી સાથે હશે ને, ભગવાન તો મારો સાથ નહીં છોડે ને, પણ આજ હું સમુદ્રને કિનારે ચાલ્યો જતો હતો, પાછું વળીને જોયું તો મારી સાથે કોઈ નહોતું, હું એકલો જ હતો, મારી સાથે કોઈ એટલે કોઈ નહોતું, ભગવાને આજ મારો સાથ છોડીને જતા રહ્યા છે। અને પેલા ગુરુદેવે કીધું, બેટા તે કઈ રીતે નક્કી કર્યું બેટા કે ભગવાન તારી સાથે નથી? ગુરુદેવ સમુદ્ર કિનારે હું ચાલ્યો જતો હતો, પાછું વળીને જોયું તો મારી સાથે કોઈ ચાલતું નહોતું, એટલું જ નહીં પણ પાછું વળી જોયું તો મારા એકના પગલા પડતા હતા, બાકી હારે કોઈના પગલા નહોતા પડતા। અને ત્યારે ગુરુએ કીધું, બેટા એ પગલા પડતા હતા ને એ તારા નહોતા, પગલા જે પડતા હતા એ તારા નહોતા, તું એમ માનશો ને તારા છે, પણ તું તો જગતમાં એટલો બધો ભાંગી ચૂક્યો છો, એટલો બધો દુઃખી થઈ ચૂક્યો છો, એટલો જગતે તને તરફ છોડી દીધો છે, એટલા તારા પગ ખેંચી લીધા છે, તું પગે કરીને ચાલવા માટે સમર્થ નથી, પણ પગલા જે પડતા હતા ને ઠાકોરજીના પડતા હતા, તને ઉચકીને ઠાકોર ચાલતો હતો, તારામાં ક્યાં તેવડ હતી હાલવાની, તને ઉચકીને ભગવાન ચાલતો હતો ભાઈ,
જીવન ની અંદર ભાંગી પડશો ને, ભાંગી પડશો ને, કોઈ સાથ છે દેનારો નહીં મળે, કોઈ સાથ દેનારો. અને તેથી વાલા ભક્તો ઠાકોરજીને ભજ્યા છે ને, ઠાકોરજીને ભરોસે રહ્યા છો ને, આધ્યાત્મિક જીવન જીવા છો ને, તો ઠાકોરજી ઉપાડીને ચાલશે બાપ, ઉપાડીને ચાલશે. અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઈક કરેં ઓર શેર કરના મત ભૂલીએ, સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હા, ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.